દૂધને ઉકાળ્યા વગર, મિલ્ક પાવડર ઉમેર્યા વગર 7 મિનિટમાં આવું મલાઈદાર અને ક્રીમી દૂધપાક બનાવવો ખૂબ જ સરળ છે. કોઈ પણ આને પહેલી જ વારમાં પરફેક્ટ બનાવી શકે છે. જોઈ શકો છો પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો આ દૂધપાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું, જેની અંદર અત્યારે આપણે 3 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા લીધા છે. તો દૂધપાકમાં બાસમતી ચોખાનો જ ઉપયોગ કરો, એનાથી દૂધપાકમાં ખૂબ જ સરસ સુગંધ આવે છે અને દૂધપાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો કંઈક આ રીતના મેં અત્યારે લોંગ ગ્રેન બાસમતી રાઈસનો ઉપયોગ કર્યો છે, જોઈ શકો છો. હવે આને આપણે 2 થી 3 પાણીથી ધોઈ લઈશું, અથવા તો જ્યાં સુધી ચોખ્ખું પાણી ન મળે ત્યાં સુધી આપણે ધોઈ લેવાનું છે. હવે આની અંદર આપણે એકદમ કડકડતું ઉકળતું પાણી નાખવાનું છે. જ્યાં અત્યારે આપણે ચોખાને બહુ વાર પલાળી નથી લેવાના, ફક્ત 7 મિનિટમાં બનાવવાના છે ને, તો અત્યારે આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરશું. તો તમે જોઈ શકો છો એકદમ હુંફાળું પાણી મેં લીધું છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. તો અત્યારે આપણે 3 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. 1 લીટર દૂધની સામે 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા પરફેક્ટ માપ છે. હવે આને ઢાંકણ ઢાંકીને સાઈડમાં મૂકી દીધું છે. ફરી પાછું આપણે એક બાઉલ લીધું છે, જેની અંદર અત્યારે આપણે 10 થી 12 નંગ જેટલા કાજુના ટુકડા લીધા છે. અને આને પણ આપણે ગરમ પાણીમાં પલળવા માટે મૂકી દઈશું. ગરમ પાણીનો ઉપયોગ કરવાથી ફટાફટ બંને પલળી જાય છે અને લાંબા સમય સુધી રાહ જોવાની પણ આપણે જરૂરિયાત નથી. હવે આને પણ ઢાંકણ ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં જાડા તળિયાવાળી મેં કઢાઈ લઈ લીધી છે. તો જાડા તળિયાવાળી જ કઢાઈની પસંદગી કરવી, અને દૂધપાક બનાવતી વખતે તળિયે દૂધ ચોટે નહીં એ માટે ખરેખર થોડું ઘી નાખ્યું છે. તો ½ ટીસ્પૂન જેટલું ઘી નાખીને આપણે બ્રશની મદદથી આખી કઢાઈમાં આવી રીતે લગાડી લઈશું. એટલે જે દૂધ છે એ નીચે ચોટશે નહીં, ચોટવાને કારણે બળશે નહીં, તો બળવાની સ્મેલ દૂધપાકમાં નહીં આવે. હવે આની અંદર થોડુંક આપણે પાણી પણ નાખી દઈશું, જેથી જ્યારે દૂધ ઉકળશે ને તો તળિયે ચોટશે નહીં. તો થોડુંક જ પાણી નાખવાનું છે, લગભગ આપણે 1/4 કપથી પણ ઓછું પાણી નાખ્યું છે. અને હવે આની અંદર આપણે 1 લીટર જેટલું દૂધ નાખીશું. તો આ મારું કાચું દૂધ છે, તો કાચા જ દૂધની પસંદગી કરવાની છે. પહેલેથી ઉકાળેલા દૂધને આપણે નથી વાપરવાનું. જો પહેલેથી ઉકાળેલા દૂધનો ઉપયોગ કરો છો તો એનામાં મલાઈનો ભાગ આવી જાય છે, તો જે ફેટ લેવલ છે એ નીકળી જાય છે. તો અત્યારે આ ફૂલ ફેટવાળું ગાયનું મેં દૂધ લીધું છે. હવે આનામાં આપણે ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી રાહ જોઈશું. તો હાઈ ફ્લેમ ઉપર આપણે આમાં એક ઉભરો લાવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે હવે આનામાં એક ઉભરો આવી ગયો છે અને સાઈડથી મલાઈ પણ વળવા માંડી છે. તો આને આપણે આવી રીતે મિક્સ કરી લેશું અને મલાઈને અંદર લઈ લેશું. જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમને હું સ્લો કરી દઈશ. અત્યારે આ ટોટલ આપણે 1 લીટર જેટલું દૂધ લીધું છે ને, તો આનામાંથી આપણે 3 કળશી જેટલું દૂધ અલગ એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો ગરમ થયા પછી જ આપણે દૂધ કાઢવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો અત્યારે આપણે આમાંથી 3 કળશી ભરીને દૂધ કાઢી લીધું છે. આને આપણે મૂકી દઈશું સાઈડમાં, અને આ સ્લો ફ્લેમ ઉપર દૂધને આપણે ઉકળવા માટે મૂકીશું. હવે આ જે દૂધ આપણે કાઢ્યું છે ને, એનામાં મેં 10 થી 12 કેસરના તાંતણાને આવી રીતે શેકીને લીધા છે. તો શેકીને થોડા ગરમ કરીને લીધા છે. તો ગરમ કરીને કેસરના તાંતણા જ્યારે લઈએ છીએ તો એ પોતાનો કલર અને સુગંધ ખૂબ જ સરસ ખીલીને આવે છે. તો એકવાર આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. સારી રીતે ડોળી લીધું છે અને આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી કેસરમાંથી સરસ મજાની ફ્લેવર એન્હાન્સ થઈને આવે. હવે આપણે અહીં ચોખા અને કાજુ લઈ લઈશું. તો જોઈ શકો છો કાજુ પણ આપણા પલળી ચૂક્યા છે, ફૂલી ગયા છે, કારણ કે આપણે ગરમ પાણીનો ઉપયોગ કર્યો હતો. અને ચોખાનો દાણો પણ આવી રીતે જોતા સરસ મજાનો બ્રેક થાય છે. અને જોઈ શકો છો કે કડકડતું પાણી લીધું છે તો કાજુ પણ 2 ટુકડા થઈ જાય છે. તો હવે આનામાંથી વધારાનું પાણી આપણે કાઢી નાખશું અને આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો સૌથી નાનું જે ચટણીનું જાર આવે છે એનો ઉપયોગ કરશું, કારણ કે એનામાં સરસ મજાની પેસ્ટ તૈયાર થશે. જી હા. હવે આની અંદર સૌપ્રથમ આપણે કાજુના ટુકડા નાખી દઈશું. તો પાણી અત્યારે નહીં નાખીએ, ફક્ત કાજુના ટુકડા જ આપણે કાઢી લઈશું. અને હવે આનામાં આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે ને, એનામાંથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલા ચોખા આનામાં નાખીશું. તો 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા લીધા હતા, એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલા ચોખા આપણા દૂધપાક બનાવવામાં યુઝ થશે ને 1 ટેબલ સ્પૂન જેટલા ચોખા છે એની આપણે પેસ્ટ બનાવીશું. હવે જે આ પાણી વધેલું છે ને, એનામાંથી આપણે 5 ચમચી જેટલું પાણી નાખીને અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી નાખશું. તો આના કારણે જે આપણો દૂધપાક છે ફટાફટ ઘટ થઈ જશે અને એનું ટેક્સચર છે ક્રીમી આવે છે, મલાઈદાર બને છે, જે તમે આગળ ક્લિપમાં જોશો. તો આપણી પેસ્ટ બનીને તૈયાર છે અને દૂધ પર તમે જોઈ શકો છો કે સાઈડમાંથી મલાઈ વળવા લાગી છે, એને આપણે કાઢી લેશું. અને આની અંદર મેં ચોખા નાખી દીધા છે. તો ચોખા આપણે પલાળીને લીધા હતા એટલે ટુકડા થઈ જ જાય છે. ફક્ત આપણે 1 થી 2 મિનિટ સુધી આને ઉકાળીશું ચોખાના દાણાને દૂધની અંદર. તો
તો અહીં દૂધમાં ચોખાને રંધાતા 3-1 મિનિટનો સમય થઈ ગયો છે. આપણે દાણો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ મજાનો દાણો આપણો ભાંગી રહ્યો છે, એટલે કે આપણા ચોખા જળી ગયા છે. તો હવે આની અંદર આપણે જે કેસરવાળું દૂધ છે, જે કેસરના તાતડા દોડીને રાખ્યું હતું, એ નાખી દઈશું. અહીં તમે કલર જોઈ શકો છો, કેટલો સરસ યલો કલર આવ્યો છે. હવે થોડુંક દૂધ નાખીને જે કેસરના તાતણા રહી ગયા છે એને પણ આપણે નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં હવે આની અંદર જે કાજુ અને ચોખાની પેસ્ટ છે એ પણ નાખી દઈશું અને મિક્સર જારમાં થોડુંક દૂધ નાખીને જે તળીએ ચોટેલી પેસ્ટ છે એને પણ કાઢીને નાખી દઈશું. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ક્રીમી દૂધપાક તમને અત્યારથી જ દેખાઈ રહ્યું છે. હવે ફક્ત આપણે 2 મિનિટ સુધી જ આપણે એને ઉકાળીશું. તો લગભગ 7-1 મિનિટની અંદર જ તમારો આ દૂધપાક બનીને તૈયાર થઈ જાય છે. અહીં તમે જોઈ શકો છો ઉપરથી મલાઈ વરવા લાગી છે. તો હવે ગરમીમાં કલાકો સુધી રસોડામાં ઊભા રહેવાની જરૂર નથી. ફક્ત 7 મિનિટમાં તમે આ દૂધપાક બનાવી શકો છો. દૂધનું ટેક્સચર જોઈને પણ તમે કહી શકો છો કે કેટલું સરસ આપણું આ દૂધપાક બન્યો છે. હવે આનો દૂધપાકનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે 1/2 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખ્યો છે. ઘણા લોકો આમાં જાયફળનો પાવડર પણ નાખતા હોય છે, પણ હું એને સ્કીપ કરી રહી છું. જો તમને ભાવે તો તમે નાખી શકો છો. હવે છેલ્લે આપણે સૌથી છેલ્લે ખાંડ નાખવાની છે. જો તમે ખાંડને પહેલે નાખી દો છો તો ભાતનો દાણો રંધાતા વાર લાગે છે ને ફટાફટ ચડતો નથી. તો અત્યારે આપણે 1/4 કપ જેટલી ખાંડ નાખી છે. જો તમને ગળ્યું થોડુંક વધારે પસંદ હોય તો પ્લસ 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી શકો છો, પણ મેં 1/4 કપ જેટલી જ ખાંડ નાખી છે. અને દૂધપાક એ ચારોળી વગર અધૂરો છે. તમારા ઘરમાં ચારોળી ખૂબ જ પસંદ કરવામાં આવે છે, તો મેં 3 ટેબલ સ્પૂન જેટલી આના અંદર ચારોળી નાખી દીધી છે. હવે ફક્ત ખાંડ પીગળે ત્યાં સુધી જ આપણે દૂધને ઉકાળીશું. તો લગભગ 1-8 મિનિટનો સમય લાગશે. અત્યારે દૂધ ઉકળી રહ્યું છે, તો તમે જોઈ શકો છો કેટલો સરસ આનું ટેક્સચર આવ્યું છે. ટેક્સચર જોઈને જ તમે કહી શકો છો કે આ દૂધપાક કેટલો ક્રીમી અને ઘટ બને છે. અત્યારે હજી આ દૂધપાક ઠંડુ નથી થયું. ઠંડુ થશે એટલે વધારે થીક થશે. તો બસ આ દૂધપાકને આપણે 1-8 મિનિટ સુધી ઉકાળી લીધું છે અને સાઈડમાં જે મલાઈ વળતી આવી છે એને આપણે કાઢીને દૂધની અંદર જ નાખી દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી નાખી છે. અત્યારે તમે જોઈ શકો છો થિકનેસ પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણે મળી છે. તો હવે આ દૂધપાકને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અહીં તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ઘટ અને મલાઈદાર આપણે આ દૂધપાક મળ્યું છે. આ દૂધપાકને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો ઠંડુ થયેલો દૂધપાક ખાવાની મજા જ કંઈક અલગ છે. તો આ રીતે દૂધપાક બનાવી લીધો તો પિતૃઓ ચારે હાથે તમને આશીર્વાદ દીધા વગર પાછા નહીં ફરે. છેલ્લે આપણે પિસ્તાથી ગાર્નિશ કરી લીધું છે અને આ દૂધપાકને ઠંડો કરીને પીરસશો તો પિતૃઓ રાજી થઈને તમને આશીર્વાદ આપશે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ ટ્રેડિશનલ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ. અને હા, વિડીયો કોઈ પણ કારણસર ગમે હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ન ભૂલતા. થેન્ક યુ.